રે રંગ ડોલરિયો ભમર રે રંગ ડોલરિયો એ જોટલાય તારા ગીતડા પછી ગાજે પેલા ઓલી યુરિયાની થેલી લાય એ હા આવીને લાવી તમારી યુરિયાની થેલી પણ તમે તો બહુ દુતાળા હો ભાઈ સાહેબ જેટલું વધારે લેશો ને એટલો જ મોલ સારો થશે ગઈ વખતે ઓલિયા સુકારાએ મારા ડાંગરનો હોઠ જ વાળી દીધો હતો પણ આ વખતે આ પાકમાં સુકારો ના આવે એટલા માટે જોને આ મોંઘામાં મોંઘી દવાઈમાં નાખી છે લો જોઈએ ચાલ આપણા ભાઈલાલ કાકાને કેવી ડાંગર થઈ હતી તે થાળી જોઈને ભાઈલાલ કાકો બોલમાં 7 ઘટ ખાતર અને ઉપરથી પાણીના ડ્રીપમાં દવા મેળવી રહ્યો છે જોજે ને આ વખતે આપણી ડાંગર લંબે ઝુંબે થશે પછી તો એને લીલા લે ભાઈલાલ કાકા તમે હો બરો જીવન તમારી જ વાત કરતા હતા કે ઉરિયા ખાતર ને દવા અમારે ચાટવા છે હા એ તો સીધો સાધો નિયમ છે ભાઈ જેટલો ગોળ નાખો એટલું ગળ્યું થાય માર ભાઈ માર જોડે પૈસા હોય ના હોય એટલે ઉછીના માંગીને દવા લાંબની હા હાસી વાત છે કાકા તમારી આ વખતે તો મેં ડીએપી અને યુરિયાની રેલમ સેલ કરી છે હો અરે આ શું અત્યારે કમોસમી વરસાદ હે મેઘરાજા થંભી જાઓ ખમૈયા કરો આ અમારા મોંઘા ભાવના બે ખાતર ધોવાઈ રહ્યા છે મને તો આ કુદરતી રૂટી હોય એમ લાગે છે આ ફરકો અરે કુદરત તું માં થઈને અમને રજાડે ચડાવીશ અમે તારા છોરે ક્યાં જઈએ શું કરીએ થોડીક અમારા પર દયા રાખ વાહ મારા પુત્રો વાહ તમે મને લૂંટવામાં મારા રોમે રોમને દજાડવામાં કશું બાકી જ નથી રાખ્યું અને તોય મને જ દઈ રહ્યા છો વાહ મારા સંતાનો વાહ કદાચ આને જ બલ્યું કહેતા હશો જે માએ તમને પોષણ આપ્યું રક્ષણ આપ્યું તેને જ તે તમે તમે મને ન ઓળખી મારા ધરતીપુત્રો તમે મને ન ઓળખી શક્યા તેનું જ તે આ દુષ્ય પરિણામ છે ધરતીપુત્રો હા હું તમારી ધરતી માતા હું એ જ માતા છું જેની અર્ચના વેદની તમે રૂપમાં મંત્રોમાં કરી છે તમે મારી વંદના કરતા હતા પૂજા કરતા હતા મારા આ શરીર પર પશુ પંખી અને વનોની વનસ્પતિ છે મેં મારા પુત્રોને પાણી આપ્યું પોષણ આપ્યું અને સૌને માટે રહેવાનો આધાર બની તમે મારા ઉદરમાં રહેલા પાણીના ભંડારને ઉલેસતા જ રહ્યા છતાંય હું મૂંગે મોઢે સહન કરતી રહી આ બધું કોને માટે મારા બાળકો તમારે માટે પણ હજુ તમે મારા રૂએ ઝેર ફેલાવી રહ્યા છો મારા કણે કણમાં જંતુનાશક દવા અને રસાયણોનું ઝેર નીતરી રહ્યું છે આ ઝેરી દવાને લીધે મારી ભીની માટીની સોળંકેક ઉડી ગઈ છે મારું ઋતુચક્ર ખોરવાયું છે આ કમોસમી વરસાદ તમને ચેતવણી આપે છે કે હજુ સમય છે સમજી જાઓ હે માં અમારાથી ભૂલ થઈ છે પણ આ પૃથ્વી પર બધાયનું પેટનું ભરણ કરવા મળે કંઈ તો ગાળવું ખરું ને ધન વગર તારા ચોરું ધન ભેગા ક્યાંથી થાય હું ધરતી વસુધરા સૌનું પાલન કરનાર ધાત્રી છું કીડીને કણ અને હાથીને મણ મેં આપ્યા જ છે તમે વાવેલા એક કણને મેં મણ કરીને આપ્યા છે તારે અભરે ભરાય એટલા ધનના ઢગલા કરવા છે છતાંય તને સંતોષ નથી હે મારા પુત્રો આજે તમે પૈસા આપીને ઝેર ખરીદી રહ્યા છો અને વધુને વધુ પાકની આશાએ મારા આ શરીર પર રાસાયણિક ખાતર નાખો છો જે તમારા જ પેટમાં જાય છે જે મારાથી જોવાતું નથી અમૃત જેવા રસકસથી ભરેલ માટીમાં આજે નર્યો ઝેર ભર્યું છે આ ઝેર તમારા અને મારા પુત્રોના પેટમાં જાય છે પછી થાય છે કેન્સર જેવા ખતરનાક રોગો કોઈનો એકનો એક જવાન જોધ લાડકવાયો દીકરો કે દીકરી જ્યારે કેન્સરથી મૃત્યુ પામે છે ત્યારે મારા હૃદયમાંથી ચિત્કાર ઉઠે છે કે હજુ સમય છે સમજી જાઓ આવતીકાલે તમે નહીં હોય પછી આ રાસાયણિકથી પાકેલા ધનના ઢગલા ખાશે કોણ મને ચિંતા થાય છે તમારી આવનારી પેઢીની આવતીકાલની
અકાળે વૃદ્ધત્વ આવ્યું હોય અને ઘેર ઘેર કેન્સરના ખાટલા હોય એવી સવાર મારે નથી જોવી. એટલે જ કહું છું કે હજુ સમજી જાઓ. હે માં, અમારાથી ભૂલ થાય છે. અમે તમારી માફી માંગીએ છીએ. લોભ અને લાલચમાં આવીને અમે શું કરી રહ્યા હતા એની તો અમને કઈ ભાન જ ના હતી. માં, અમને માફ કરો. સ્વરૂપ અસ્વરૂપ થાય, માતર કમાતર ન થાય. માં, અમને સમજાવો કે જેથી તમે ફરીથી લીલી ચૂંદડી ઓઢો અને અમારા સૌનું રક્ષણ કરો, પોષણ કરો. મારા આ નીરસ શરીરને ફરીથી કયાસ કરવા માટે પ્રાકૃતિક ખેતી એ જ એકમાત્ર ઉપાય છે. ગૌ માતાનું છાણ અને મૂત્ર એ મારા માટે અમૃત પાન છે. તમે બધા પંચગવ્યનો ઉપયોગ કરો, જીવામૃત અને બીજમૃતનો ઉપયોગ કરો. સૌનું પાલન અને પોષણ કરનાર શસ્ય શ્યામલા માતા આજે તમારી પાસે કંઈક માંગવા આવી છે. શું તમે મને હું માંગો તે આપશો? તો આજથી જ સંકલ્પ લો કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા કદી નહીં વાપરીએ. જીવામૃત અને બીજમૃતનો ઉપયોગ કરીશું અને ભોજનમાં પણ ઓર્ગેનિક ખોરાકનો જ ઉપયોગ કરીશું. અમે સંકલ્પ લઈએ છીએ. પ્રાકૃતિક કૃષિ અમે રક્ષણ કરીશું. રાસાયણિક ખાતર, ગૌ માતા પાલન, જીવામૃત વાપરો, બીજમૃત વાપરો, ઇસ્ટપેસિડ ને તો લીમડાના પત્તા, છાશને વાપરીએ. હજુ જો પાછા નહીં વળે તો થાશે સત્યનાશ.